नमस्कार विद्यार्थी मित्रों, श्री ज्ञान मंदिर स्कूल राळकोट आप सब विद्यार्थियों वीडियो लेक्चर के अंदर हार्दिक स्वागत है। आप सब विद्यार्थियों घरे सारी रीते तैयारी करता हो, तमारो होमवर्क ए नियमित तमे करो अने तमारे शिक्षक ने मोकलो, जेथी करीने जे कई माहिती शाळा द्वारा प्रोवाइड करवामां आवे अने तमने सारी रीते आवी शके अने एनो सेट करीने होमवर्क छे ए झड़पथी तमारा सुधी पहोंचाडी शके। तो सौ प्रथम विद्यार्थी अपने बात करिए अपना अभ्यासक्रम, तो एनी अंदर पाछला लेक्चर नी अंदर तमने वर्तुळ संबंधित क्षेत्रफळ ना दाखलाओ ए आपणे हलाव्या, एनी अंदर केवी केवी बाबतो शीखवा जेवी हती, नवा अभ्यासक्रम नी अंदर ए बाबतमां शुं डिलीट करेलुं हतुं, केटली सुधी आपणे भणवानी हती, ए तमाम बाबतोनो एनी अंदर समावेश करी अने ए वीडियो मे आपनी समक्ष मुकेला छे। तो ए वीडियो नो सारी रीते अभ्यास करजो। हवे पछीना जे लेक्चर नी अंदर हवे पछीना जे पॉइंट नी अंदर आपणे चेप्टर नंबर 10 वर्तुळ एनो अभ्यास करवाना छे। तमे नवमा धोरण नी अंदर पण वर्तुळ વિશેનો સામાન્ય પરિચય શીખેલા છો, પાછલા વિડિયો ની અંદર પણ આપણે એને વિશે સમજાવ્યું છે। તો આજે આપણે નવા ટોપિક માં કઈ બાબત સમજવાની છે એને આપણે વાત કરીએ। તો સૌથી પહેલા વાત કરીએ વર્તુળ કોને કહેવાય। तो तमने वात करी दऊं के वर्तुळ जे छे ई भूमितिनी अंदर एक व्याख्यायिक पद छे, एमने आपणे व्याख्या द्वारा रजू करी शकीए के खरेखर वर्तुळनी व्याख्या के शुं होय शके। वर्तुळमां एक बिंदु होय एने केन्द्र तरीके ओळखवामां आवे, कयुं बिंदु ए आपणे आपणे जोईए, एमां एक त्रिज्या होय, चोक्कस अंतरे बिंदुओनो समूह होय, आ तमाम बाबतो तमे परिचित छो। तो हवे आपणे जोईए आपणे आगळना टॉपिकमां। सौथी पहेला आपणे वर्तुळने व्याख्यायित करीए तो आ व्याख्यामां आपणे वर्तुळनी व्याख्या केवी रीते रजू करी हती, तो के सौ प्रथम कोई एक निश्चित बिंदु थी, कोई एक निश्चित बिंदु थी असल अंतरे आवेला बिंदुओना समूह ने वर्तुळ तरीके ओळखी। हवे जोईए निश्चित बिंदु एटले अहींया कोण, तो के अहींया निश्चित बिंदु ए वर्तुळनुं केन्द्र बनी गयुं अने एनाथी चोक्कस अंतर एटले के आटलुं अंतर, आ जे चोक्कस अंतर छे दरेक जग्याए एक सरखुं हशे, एक सरखुं अंतर, चोक्कस अंतरे आवेलो बिंदुओनो गण समूह एने आपणे वर्तुळ तरीके ओळखशुं। तो अहीं चोक्कस बिंदु, अहीं चोक्कस बिंदु ए थशे वर्तुळनुं केन्द्र, अने आ चोक्कस अंतर जे छे असल अंतर ये थई जशे वर्तुळनी त्रिज्या, आना विशेनी माहिती आपणे भणेला छे, आपणे आ बाबत ख्याल छे। तो हवे आपणे एनी अंदर वात करीए के आने संकेतमां कई रीते रजू करी शकाय, कोई भी वर्तुळ होय तो एने संकेतिक स्वरूपे एनुं केवुं छे। तो आनी अंदर वात करीए तो एक नानकडुं अंतर, मानी लो के नानी एक आर त्रिज्या छे आ वर्तुळ, तो एक नानकडुं वर्तुळ દોરીએ અને વચ્ચે પોઈન્ટ કરીએ અને બ્રેકેટમાં આપણે પહેલા એનું કેન્દ્ર લખીએ, માની લો કે અહીંયા કેન્દ્ર P છે, તો P જો કેન્દ્ર O હોય, O કેન્દ્ર આપણે રજૂ કર્યું હોય તો અહીંયા આપણે O લઈ લઈશું, જે કેન્દ્ર હોય એને પ્રથમ દર્શાવીએ પછી એની ત્રિજ્યાને દર્શાવીએ, એટલે કે ધારો કે
कोई वर्तुळनी अंदर आपणे त्रिज्या 5 एकम होय अथवा 5 सेंटीमीटर होय એટલે કેન્દ્ર એનું ઓ હોય તો આની કેવી રીતે રજૂ કરી શકાય તો કે સૌપ્રથમ વર્તુળની નિશાની ત્યાર પછી પેલા ત્રિજ્યા કેન્દ્ર પેલા અને પછી એની ત્રિજ્યા તો આવી રીતે વર્તુળ ઓ કેન્દ્રિત થાય એ આનું સંકેતિક સ્વરૂપ છે તો આવી રીતે આપણે એને સંકેતમાં વર્તુળને દર્શાવી શકીએ હવે આની અંદર વાત કરીએ આપણે એની જીવા કોને કહેવાય એનો વ્યાસ કોને કહેવાય આ તમામ બાબતો તમે પાછળ ભણીને જ આવેલા છો ફરી વખત આપણે એને યાદ કરી લઈએ તો કે જો કોઈ બે રેખા કોઈ એક રેખાખંડ હોય તમે નવમા ધોરણમાં ભણેલા છો કે રેખાખંડ એના બે અંત્ય બિંદુ એક અંત્ય બિંદુ ઓ બીજો અંત્ય બિંદુ એ એને આપણે વર્તુળમાં પ્રસ્થાપિત કરીએ તો આવી રીતે રજૂ કરીએ એટલે કે કોઈ રેખાખંડનું બે અતિબિંદુમાંથી એક અતિબિંદુ છે એ વર્તુળનું કેન્દ્ર હોય અને બીજું અતિબિંદુ છે એ વર્તુળ પર આવેલું હોય તો આને આપણે વર્તુળની ત્રિજ્યા કહીશું વર્તુળની ત્રિજ્યા તરીકે ઓળખશું એવી રીતે વર્તુળનો વ્યાસ હોય તો એના બંને અતિબિંદુઓ છે એ વર્તુળ પર આવેલા હોય છે વ્યાસની અંદર એવી રીતે જીવા પણ રજૂ કરી શકાય તો હવે આપણે જોઈએ આગળ કે આ વર્તુળવાળા ચક્રની અંદર આપણે જે ભણવાનું છે એ વર્તુળની ત્રણ કન્ડિશન અલગ અલગ ભણવાની છે ત્રણ શરતો કેવી છે તો એમાં આપણે રજૂ કરીએ પહેલી શરત કે વર્તુળ છે એ આવી રીતે કોઈ એક સમતલની અંદર હાજર હોય સમતલમાં માની લો કે આ સમતલની અંદર એક વર્તુળ છે એનું કેન્દ્ર ઓ છે હવે આ સમતલમાંથી એક રેખા પસાર થાય છે એ રેખાનું નામ છે એફ કોઈ એક સમતલ છે એનું કેન્દ્ર એની અંદર એક વર્તુળ આવેલું છે ઓ કેન્દ્ર વાળું અને એમાં એક રેખા પણ આ જે છે એ વર્તુળ અને રેખા એક પણ બિંદુમાં છેદતા નથી મતલબ કે એનું છેદ બિંદુ છે એ નથી એનું છેદ બિંદુ શૂન્ય છે અહીંયા વર્તુળ અને રેખા એક પણ બિંદુમાં છેદતા નથી તો એવી એક વર્તુળની માહિતી છે જે તમને અહીંયા મળે તો આ હતી તમારી ફર્સ્ટ કન્ડિશન હવે એક સેકન્ડ કન્ડિશન ની અંદર હું તમને કહું કે કોઈ એક સમતલમાં વર્તુળ આવેલું છે આ વર્તુળનું કેન્દ્ર ઓ છે અને એમાં એક રેખા L એક સેજ ટચ કરીને જતી રહે છે પૂરેપૂરું અંદર નથી આવતી સેજ નાની ઊંચી ટચ કરીને જતી રહે છે તો અહીંયા તમે શરત લખવી હોય તો તમે શું કહેશો કે અહીંયા વર્તુળને રેખા એક બિંદુમાં છેદે છે એમ કહી શકાય અહીં વર્તુળ અને રેખા રેખા એ ફક્ત એક જ બિંદુમાં છે જો રેખા અને વર્તુળ ગમે ત્યારે એક જ બિંદુમાં છેદતા હોય તો આપણે આમને વર્તુળનો સ્પર્શક તરીકે ઓળખશું વર્તુળનો સ્પર્શક કહેવાય શું કહેશું આને વર્તુળનો સ્પર્શક કેમ કે સ્પર્શી અને જતો રહે હવે આપણે જોઈએ બીજું માની લો કે કોઈ એક સમતલની અંદર વર્તુળ આવેલું છે એનું કેન્દ્ર ઓ છે અને એમાં પણ એક રેખા એલ પસાર થાય છે પછી આ રીતે પસાર થાય છે અહીંયા ફક્ત છેદ બિંદુ એક જ હતું જ્યારે આમે તમે જો એમાં છેદ બિંદુ બે છે એટલે કે એક અહીંયા એ બિંદુએ પણ છેદે છે અને અહીંયા બી બિંદુએ પણ રેખા એલ વર્તુળને છેદે છે
વર્તુળ અને રેખા બે બિંદુમાં છેદે છે. તો વર્તુળ અને રેખા બે બિંદુમાં છેદે મતલબ કે એના છેદ બિંદુ કેટલા થયા? બે થયા, એ અને બી. તો અહીંયા જે છે એ એલ ને વર્તુળનો હું કહેશું છેદિકા. તો અહીંયા રેખા એલ ને વર્તુળની છેદિકા તરીકે ઓળખીશું. બે બિંદુમાં છેદે છે એટલે અહીંયા રેખા એલ ને વર્તુળની છેદિકા તરીકે ઓળખવામાં આવશે. તો આ થઈ વાત આપણે વર્તુળના શબ્દની શરૂઆતની. થી ફરી વખત આપણે જોઈ લઈએ વર્તુળ કોને કહેવાય એની વ્યાખ્યા સમજીએ. કોઈ એક નિશ્ચિત બિંદુથી અસલ અંતરે આવેલા બિંદુઓના સમૂહને વર્તુળ કહેવાય. તો અહીંયા નિશ્ચિત બિંદુ છે એ વર્તુળનું કેન્દ્ર થઈ ગયું અને અસલ અંતરે વર્તુળની ત્રિજ્યા થઈ ગઈ. હવે એને સંકેતમાં આપણે રજૂ કરવું હોય વર્તુળને તો આવી રીતે રજૂ કરીએ કે વર્તુળનું ચિહ્ન દો, પહેલા છે વર્તુળનું કેન્દ્ર લખો, પછી વર્તુળની ત્રિજ્યા લખો. એક ઉદાહરણ લઈએ કે માની લો કે 5 સેન્ટીમીટર ત્રિજ્યાવાળો કોઈ એક વર્તુળ છે, એનું કેન્દ્ર ઓ છે. તો આપણે એને આ રીતે દર્શાવી શકીએ વર્તુળ ઓ કેન્દ્ર થાય. હવે વાત કરીએ આપણે વર્તુળની ત્રિજ્યા કોને કહેવાય. તો કે કોઈ રેખાખંડ આપેલો હોય, એ રેખાખંડના બે અંત્યબિંદુમાંથી કોઈ બી એક અંત્યબિંદુ છે એ વર્તુળનું કેન્દ્ર હોય અને બીજું અંત્યબિંદુ વર્તુળ પર આવેલું હોય તો આપણે એને ત્રિજ્યા તરીકે ઓળખશું. અને જો બંને બિંદુઓ વર્તુળ પર આવેલા હોય અને કેન્દ્રમાંથી પસાર થતા હોય તો એ વર્તુળનો વ્યાસ થાય. હવે જોઈએ ત્રણ અલગ અલગ કન્ડિશન વર્તુળ માટે. તો એમાં પહેલા નંબરની કન્ડિશન છે એમાં એવું કીધું કે વર્તુળ અને રેખા એક પણ બિંદુમાં છેદતા નથી, એટલે કે અહીંયા છેદ દર છે એ શૂન્ય છે, એકબીજાને છેદતા નથી. સેકન્ડ કન્ડિશન ની અંદર જોઈએ તો એમાં એવું કીધું કે વર્તુળ અને રેખા એલ એ ફક્ત એક જ બિંદુમાં છેદે છે. અહીંયા છેદ બિંદુ છે એ કેવું છે? એ એક જ બિંદુમાં છેદે છે એટલે વર્તુળનો એને સ્પર્શક તરીકે ઓળખશે. અને ત્યાર પછી ત્રીજી કન્ડિશન જે છે થર્ડ કન્ડિશન, એમાં એવું કીધેલું છે કે વર્તુળ અને રેખા બે બિંદુમાં છેદે છે, એટલે કે એ અને બી જો બે બિંદુમાં છેદતા હોય તો એને આપણે વર્તુળની છેદિકા તરીકે ઓળખશું. તો વિદ્યાર્થીઓ આ ત્રણ માંથી ઘણી વખત આપણને એવા પ્રશ્નો છે એ પૂછાતા હોય છે. માની લો કે અહીંયા વાત કરીએ ઇમ્પોર્ટેન્ટ પ્રશ્ન ખાસ, તો કે વર્તુળ અને રેખા એ ફક્ત એક જ બિંદુમાં છેદે છે તો એને શું કહેવાય? તો કે એમને વર્તુળનો સ્પર્શક કહેવાય. અહીંયા આવી રીતનો પ્રશ્ન પૂછાતો હોય કે કોઈ વર્તુળમાં બે અંત્યબિંદુમાં બે બિંદુમાં રેખા છેદતી હોય તો એને શું કહેવામાં આવે? તો એને છેદિકા. અથવા એમ પણ પૂછવામાં આવે કે કોઈ વર્તુળની છેદિકા વધુમાં વધુ કેટલા બિંદુમાં છેદે તો છેદિકા છે વધુમાં વધુ એટલે કે બે કરતા વધુ નહીં, વધુમાં વધુ બે બિંદુમાં છેદે છે. તો આવી રીતે તમારી નોટની અંદર આ રીતે મુદ્દાઓ લખશો. આની પછીના જે કઈ લેક્ચરો છે એ આના આધારિત હશે, આને રિલેટેડ સૂત્રો આધારિત અને આમાં જે કઈ માહિતી આવી એને આધારિત આપણે આગળનું ભણવાનું છે. સ્વાધ્યાય 10.1 આપણે લખવાનો નથી થતો, કેમ કે એ અત્યારે ડિલેટ થઈ કરીને લેવો છે અભ્યાસક્રમ. અને ખાસ કરીને સ્વાધ્યાય 10.2 થી અને એમાં જે કઈ દાખલાઓ આવે છે ત્રિજ્યા શોધવાના દાખલાઓ વગેરે તો એ આપણે હવે પછીના લેક્ચરની અંદર જોઈશું. ત્યાં સુધી હોમવર્ક કરતા રહેજો, જે કંઈ ક્લિયર કરો એ નોટની અંદર લખતા રહેજો. આભાર, ધન્યવાદ.